અંકલેશ્વરની મેરેડિયન કેમ બોન કંપનીના એચઆર મેનેજર પર લેબર કોન્ટ્રાક્ટર દ્વારા હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે। लेबर बिल में जीएसटी बिल बाकी रहता पेमेंट अटकता कंपनी खाते आवी अभद्र वर्तन करी 20 वर्ष जूना लेबर कॉन्ट्राक्टरे डंडा वड़े हमलो करी जान की मारी नाखवानी धमकी आपी हती। अंकलेश्वर जेडीसी में प्लॉट नंबर 3209 पर आवेल मेरेडियन केम बॉन्ड कंपनी एचआर विभाग में काम करता देवेंद्र सिंह बिष्ट गत 18 एप्रिल रोज कंपनी पर था। તે દરમિયાન કંપનીમાં છેલ્લા 20 વર્ષથી વનિતા એન્ટરપ્રાઇઝ નામની એજન્સી થકી લેબર સપ્લાય કરતા તિલકસિંહ ભીમસિંહ ખડકા કંપની ગેટ પર આવ્યા હતા અને કામદારોના પગારનું પેમેન્ટ રોકી રાખવા મુદ્દે ગેટ પર ગાળાગાળી કરી કંપની એચઆર મેનેજર દેવેન્દ્રસિંહ બિષ્ટ મળવા બોલાવ્યા હતા। તેઓ કંપની ગેટ પર આવતા જ અભદ્ર ગારો આપી પેમેન્ટ કેમ રોકી રાખ્યું છે તેમ જણાવી બોલાચાલી શરૂ કરી હતી, જેના પ્રતિઉત્તરમાં દેવેન્દ્ર સિંઘ બિષ્ટ જીએસટી રિટર્ન ફાઇલ 3 બાકી છે જે ફાઇલ કરાવી દો પેમેન્ટ બી થશે તેમ કહેતા તિલકસિંહ ભીમસિંહ ખડકા ગાડીમાંથી લાકડાનો સપાટો લઈ આવ્યા હતા અને દેવેન્દ્ર સિંઘ બિષ્ટ પર હુમલો કરી માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગમાં સપાટા મારી દીધા હતા, જેને લઈ દેવેન્દ્ર સિંઘ બિષ્ટ લોહી લુવાન હાલતમાં ગંભીર રીતે ઘવાયા હતા। જ્યાં રહેલા સિક્યુરિટી ગાર્ડ તેમજ અન્ય સહકર્મચારીઓ દોડી આવી તેમને વધુ મારથી બચાવી લીધા હતા। સારવાર અર્થે ખન્ના ક્લિનિક ખાતે ખસેડવામાં આવ્યા હતા। ઘટના અંગે દેવેન્દ્ર સિંઘ બિષ્ટ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લેબર કોન્ટ્રાક્ટર તિલકસિંહ ભીમસિંહ ખડગાએ ગુનો નોંધી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા, તો સામે પક્ષે તિલકસિંહ ભીમસિંહ ખડગા પણ પોલીસની ફરિયાદ નોંધાવી હતી, જેમાં જીએસટી ચલન આપવા કંપની પર ગયા હતા। કંપનીના એચઆર મેનેજર દેવેન્દ્રસિંહ બિષ્ટ, પ્રેમસિંહ બિષ્ટ અને શક્તિસિંહ જૈન દ્વારા કંપનીમાં ગેટ અંદર ખેંચી લઈ માર માર્યો હોવાની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી।